નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 સાયન્સ ગણિત વિષય પ્રકરણ 3 ત્રિકોણમિતીય વિધેયોનો અભ્યાસ કરવા માટે જઈ રહ્યા છીએ। સૌ પહેલા આપણે પૂર્વ ભૂમિકા જોઈએ તો અગાઉના ધોરણોમાં પણ આપણે ત્રિકોણમિતિનો અભ્યાસ કરેલો છે અને એ ત્રિકોણમિતિનો અભ્યાસ એ આપણે બહુ શરૂઆતના એટલે કે પ્રારંભિક તબક્કામાં કરેલો છે કે જેની અંદર આપણે ત્રિકોણમિતિ એઝ એ ગુણોત્તર તરીકે, રેશિયો તરીકે, બે બાજુઓના ગુણોત્તર તરીકે આપણે લખેલું છે। એટલે એનો થોડોક જરા આપણે પુનરાવર્તન કરી લઈએ। ધોરણ 10 ની અંદર ધારો કે આપણે આ કાટકોણ ત્રિકોણ એબીસી આપણે પસંદ કરીએ, જેમાં ખૂણો બી જે છે એનું માપ આપણે 90° તરીકે લઈએ, તો ખૂણા એ માટે જે ખૂણો એ લઘુકોણ આવશે, એટલે ખૂણા એ માટેના જે ત્રિકોણમિતીય ગુણોત્તરો જે આપણે વ્યાખ્યાયિત કરેલા, એ ત્રિકોણમિતીય ગુણોત્તરો અમુક આ પ્રમાણે હતા, જેનું ટૂંકમાં આપણે પહેલા પુનરાવર્તન થોડું કરીએ તો ખૂણા એ માટે સૌથી પહેલો ગુણોત્તર આપણે ધારો કે લઈએ, એને આપણે સાઇન એ કહીએ। તો સાઇન એ માટે આપણે સૂત્ર જે વાપરતા હતા એમાં સામેની બાજુ ભાગે આપણે શું લખતા હતા? કર્ણ। એટલે ખૂણો એ ધારો કે આ લઈએ આપણે, તો ખૂણા એ ની સામેની બાજુ એટલે આપણે શું લઈશું? બીસી, અને કર્ણ તરીકે આપણે એસી લઈશું। આ જે માપ છે એને આપણે શું કહીશું? એસી બાજુને કર્ણ તરીકે ઓળખાશે। પછી એ જ રીતે બીજું જે મૂલ્ય છે એ આપણે વ્યાખ્યાયિત કરેલું cos a, બીજો ગુણોત્તર cos a લખેલો। cos a માટે આપણે લખતા હતા કે અહીંયા આવશે પાસેની બાજુ અને એના છેદમાં આપણી જોડે રહેશે કર્ણ। એટલે ખૂણા એની ધારો કે પાસેની બાજુ આપણે જોઈએ તો આપણને શું મળશે? ab, અને ab અને એના છેદમાં આપણને શું મળશે? એસી, પાસેની બાજુ ભાગ્યા કર્ણ રહેશે। પછી આપણું જે ત્રીજું એક મુખ્ય વિધેય આપણે અભ્યાસ કરેલો tan a, ખૂણા એ માટે tan a ને જો આપણે વ્યાખ્યાયિત કરવું હોય તો tan a માટે આપણે આ રીતે વ્યાખ્યાયિત કરતા હતા કે સામેની બાજુ ભાગ્યા આપણને શું મળશે? પાસેની બાજુ। આ રીતે tan a લખેલું, એટલે ખૂણા એની સામેની બાજુ બીસી આપણે લખીએ અને પાસેની બાજુ તરીકે આપણે શું લઈએ? એ રીતે આ મુખ્ય ત્રણ વિધેયો આપણે વ્યાખ્યાયિત કરેલા। એ ઉપરાંત સાઇન જોડે સંકળાયેલું કોસેક વિધેય, પછી કોસ જોડે સંકળાયેલું સેક વિધેય અને ટેન જોડે સંકળાયેલું કોટ વિધેય પણ આપણે ધોરણ 10 ની અંદર વ્યાખ્યાયિત કરેલું છે। એ વિધેયના અલગ અલગ ખૂણાઓના મૂલ્યો પણ આપણે જોયેલા છે। પછી એમાં થોડાક નિત્ય સમૂહનો પણ અભ્યાસ કર્યો છે, જેમ કે sin સ્ક્વેર થીટા વત્તા cos સ્ક્વેર થીટા બરાબર 1, tan સ્ક્વેર થીટા પ્લસ 1 બરાબર cot સ્ક્વેર થીટા, 1 પ્લસ cot સ્ક્વેર થીટા બરાબર cosec સ્ક્વેર થીટા, આવા અમુક નિત્ય સમૂહનો પણ અભ્યાસ કર્યો છે। અને સાથે સાથે આપણે અવક્ષેપ કોણ, ઉત્સેદ કોણ એ જે છે તેનો પણ આપણે અભ્યાસ કરેલો છે। તો આ એક પ્રાઇમરી એટલે પ્રારંભિક તબક્કામાં ત્રિકોણમિતિનું થોડું જ્ઞાન આપણે 10મા ધોરણની અંદર પ્રાપ્ત કરેલું છે। હવે આપણે વ્યાપક સ્વરૂપની અંદર ત્રિકોણમિતિનો અભ્યાસ એ ધોરણ 11 ની અંદર કરવાનો રહેશે। વ્યાપક સ્વરૂપ એટલે મિત્રો કઈ રીતે કે આપણે 10મા ધોરણનું થોડુંક ફરી એકવાર ફ્લેશબેક પર જઈએ તો એમાં જે મૂલ્યો આપણે લેતા હતા એ બધા 0 થી 90 ની વચ્ચે પસંદ કરતા હતા ખૂણાઓના મૂલ્યો, જેમ કે sin 0 એટલે 0 કહેવાય, cos 0 એટલે 1 કહેવાય, પછી sin 30 1/2, cos 30 √3/2, આ બધા જે મૂલ્યો હતા એ મૂલ્યોનું માપ તમે જોયું હશે તો અંદર જે કોષ્ટક આપણે બનાવતા એ કોષ્ટકમાં 0 થી 90 સુધીના મૂલ્યો આપણે ઉપયોગ કરતા। હવે 90 થી વધારે હોય તો શું, 0 થી ઓછા હોય તો શું, એનું કોઈ જ્ઞાન આપણને 10મા ધોરણ સુધી હતું નહીં। આ મર્યાદા અત્યારે 11મા ધોરણની અંદર જ્યારે ત્રિકોણમિતિનો વ્યાપક સ્વરૂપમાં આપણે અભ્યાસ કરીશું ત્યારે દૂર થશે। તો કઈ રીતે? તો અહીંયા 11મા ધોરણમાં જે આપણે ત્રિકોણમિતિ અભ્યાસ કરવાની છે એ વર્તુળના સંદર્ભમાં આપણે અભ્યાસ કરીશું, અને એને જેમ 10મા ધોરણમાં ત્રિકોણમિતિ એટલે ત્રિકોણમિતિય જે સાઇન એટલે આ બે બાજુનો ગુણોત્તર આપણે લીધા હતા, કોસ એટલે પણ બે બાજુનો ગુણોત્તર, એમ અહીંયા 10મા ધોરણમાં ત્રિકોણમિતિ એટલે બાજુઓના ગુણોત્તર તરીકે આપણે વ્યાખ્યાયિત કરેલું છે। જ્યારે અહીંયા આપણા ચેપ્ટરનું નામ જ છે પ્રકરણનું ત્રિકોણમિતિય વિધેયો, એટલે ત્રિકોણમિતિય જે સાઇન કોસ ટેન આવશે એને આપણે એઝ એ ફંક્શન તરીકે અહીંયા આપણે વ્યાખ્યાયિત કરીશું। એટલે એ વ્યાખ્યાયિત કરતા પહેલા થોડાક પારિભાષિક શબ્દો આપણે સમજવા પડશે। તો એ શબ્દો સમજવા માટે પહેલા થોડીક જે વ્યાખ્યાઓ છે તે આપણે જરા જોઈશું મિત્રો।
10મા ધોરણનો જે આ બધા પોઈન્ટ્સ છે તે આ કંઈક નોટની અંદર અવશ્ય નોંધી રાખશો. આપણી જે જૂની 10માની બુક હોય એમાંથી પોઈન્ટ આપણે હંમેશા થોડા યાદ રાખવા. હવે થોડાક જે 11 સાયન્સની અંદર ત્રિકોણમિતિમાં અભ્યાસ માટેના જે થોડાક જે મુખ્ય મુદ્દાઓ છે તેને આપણે જોઈએ. તો સૌથી પહેલો જે મુદ્દો લઈએ આપણે ખૂણો. ખૂણો તો આપણે આમ જનરલી જાણતા હોય છે કે ખૂણો કોને કહેવાય, બરાબર. તો ખૂણો એટલે આપણી ગાણિતિક ભાષાની અંદર વાત કરીએ તો ખૂણાની અંદર ધારો કે કોઈ એક આરંભ બિંદુ હોય, આરંભ બિંદુમાંથી કોઈ એક કિરણ આપણે આ રીતે બહાર કરીએ જેને આપણે OA નામ આપીએ, અને આ જે કિરણ છે એને આપણે પ્રારંભિક બાજુ અથવા ભુજ એ રીતે નામ આપીએ છીએ OA ને. પછી એ જે કિરણ છે એનું આપણે પરિભ્રમણ કરાવીએ. ધારો કે પરિભ્રમણ ઉપરની તરફ કરો એટલે ઉપરની તરફ પરિભ્રમણ અહીંથી આ દિશામાં પરિભ્રમણ કરીએ અને ધારો કે બીજી સ્થિતિ આપણને તે કિરણની પ્રાપ્ત થાય. એ બીજું કિરણ આપણું કયું છે OB. તો OB જે છે એને આપણે અંત્યભુજ એવું નામ આપીશું. OB ને આપણે શું નામ આપીશું? અંત્યભુજ એ પ્રકારનું નામ આપીએ. તો આ જે પ્રારંભિક ભુજ અને અંત્યભુજ એટલે કિરણનું પરિભ્રમણ થયું. OA કિરણનું પરિભ્રમણ કરતા નવી સ્થિતિ તેની OB પ્રાપ્ત થઈ. તો એ બંને વચ્ચેનું જે સ્થિતિ એટલે આ જે વસ્તુ મળી એને શું કહેવામાં આવશે? ખૂણો કહેવામાં આવશે. એ જે વસ્તુ મળી એને શું કહેવામાં આવશે? ખૂણો કહેવામાં આવશે. એટલે પ્રારંભિક બાજુથી અંત્ય બાજુ સુધીનું જે પરિભ્રમણ થાય, પ્રારંભિક બાજુથી અંત્ય બાજુ સુધીનું જે પરિભ્રમણ થાય ત્યારે જે વસ્તુ આપણને મળે તેને આપણે શું કહીએ છીએ? ખૂણો કહીએ છીએ. હવે આ જે ખૂણો આપણે વ્યાખ્યાયિત કર્યો તો ખૂણાના માપ વિશે આપણે અહીંયા ખાસ શરૂઆતમાં થોડીક ચર્ચા આપણે કરી લઈશું. તો ખૂણાનું માપ, ખૂણાના માપના સંદર્ભની અંદર અહીંયા ખૂણાનું માપ દર્શાવવા માટે બે પદ્ધતિઓ આપણે અહીંયા ઉપયોગમાં લીધેલી છે. એમાં પહેલી પદ્ધતિ જે છે એ ખૂણાનું માપ અંશમાં દર્શાવવાનું, એટલે ખૂણાનું અંશ માપ કહીશું. એને આપણે શું કહીશું? ખૂણાનું અંશ માપ. વ્યાપક સ્વરૂપમાં ખૂણાનું અંશ માપ. અને બીજી પદ્ધતિ આવશે એમાં ખૂણાનું રેડિયલ માપ આવશે. તો ખૂણાનું અંશ માપ અને રેડિયલ માપમાં જોઈએ આપણે કઈ રીતે એને વ્યાખ્યાયિત કરી શકીશું. તો એમાં પણ આ જ રીતે ધારો કે આપણે ફરી એકવાર આ જ રીતે ઉપયોગ કરીએ કે કિરણ OA આપણી પાસે છે, બરાબર. હવે કિરણ OA જે છે એને આપણે પરિભ્રમણ કરાવીએ આ રીતે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં. તો ધારો કે એક પૂર્ણ પરિભ્રમણ જ્યારે કિરણ OA પૂરું કરે અને ફરીવાર એની એ જ સ્થિતિમાં આવે, ફરીવાર શું આવશે? એની એ જ સ્થિતિમાં આવશે. આખું પૂર્ણ પરિભ્રમણ કરી અને ફરીવાર એ સ્થિતિમાં આવે એટલે આપણને ખ્યાલ છે કે આખું પૂર્ણ પરિભ્રમણ એ 360 અંશનું થતું હોય છે. કેટલા અંશનું થતું હોય? 360 અંશનું. તો એના એ સંદર્ભના આધારે આપણે એક અંશ માપની વ્યાખ્યા લઈશું. એક અંશ માપની વ્યાખ્યા આપણે એવી કહી શકીએ કે જો પ્રારંભિક બાજુથી અંત્ય બાજુનું પરિભ્રમણ એક આખું પૂર્ણ પરિભ્રમણ, એ પૂર્ણ પરિભ્રમણના 1/360 ભાગને, પૂર્ણ પરિભ્રમણના કેટલા ભાગને? 1/360 ભાગનું હોય તો તે બંને વચ્ચેનો જે ખૂણો હોય તેને શું કહેવામાં આવશે? 1 અંશ કહેવામાં આવશે. ખરેખર જોઈએ કે જો પ્રારંભિક બાજુથી અંત્ય બાજુ સુધીનું પરિભ્રમણ એક પૂર્ણ પરિભ્રમણના 1/360 ભાગનું હોય, પરિવાર એક પૂર્ણ પરિભ્રમણના કેટલા ભાગનું? 1/360 ભાગનું હોય તો જે ખૂણો બને એ ખૂણાના માપને શું કહેવામાં આવે? 1 અંશ માપ કહેવામાં આવશે. એટલે અહીંયા જે આપણે આ જે આખું 360 નો ભાગ છે, આખું જે પરિબળ 360 એટલે આપણે કેટલા ભાગ કરીશું? 1/360. એટલે અહીંયા ફરી એકવાર આપણે આકૃતિથી દર્શાવીએ કે સપોઝ બહુ નાની આકૃતિ આની બનશે, જે આપણે પરિઘની કોણ માપકની મદદથી આપણે જે સાધનો આવે કંપાસ બોક્સની અંદર એમાં કોણ માપકમાં 1 અંશ એવું માપ આપણને મળતું હોય છે, જે સ્ટાન્ડર્ડ પદ્ધતિથી આપણે સ્વીકારેલું હોય છે. આ જે છે એ ટોટલ આખા જે 360 ભાગ છે એનો એક ભાગ છે, એટલે 1/360 ભાગ. એટલે આ જે માપ મળે આપણને એ માપને શું કહેવામાં આવશે? 1 અંશ કહેવામાં આવશે. એટલે 1 અંશ બરાબર 1/360 ભાગ એવું આપણે કહી શકીએ. 1/360 ભાગ એટલે શું કહેવામાં આવશે? 1 અંશ આપણે કહી શકીએ. એક પૂર્ણ પરિભ્રમણના 1/360 ભાગને
માપને આપણે શું કહીશું? 1 અંશ કહેવામાં આવશે. હવે અંશની અંદર પણ આની જે એક્ઝેક્ટ વ્યાખ્યાઓને બધું આપણે એક ટેમ્પલેટ બનાવીને પીડીએફ ફાઇલ તરીકે અંદર ગ્રુપની અંદર મોકલીશું. તે દરેક વિદ્યાર્થી મિત્રોને એની વ્યાખ્યા મળશે અને બુકની અંદર પણ આ વ્યાખ્યાઓ જે છે આપણે લખેલી છે. બીજી હવે અંશ માપથી થોડા આગળ વધીએ તો 1 મિનિટની આપણે વાત કરીએ. 1 અંશ પછી આપણે વાત કરીશું 1 મિનિટ. તો હવે જે આ 1 અંશ આપણે જે લખ્યું, ધારો કે આ 1 અંશ માપ છે, તો 1 અંશ માપના 60મા ભાગના 1 અંશના કેટલા ભાગના 60મા ભાગના માપને 60મા ભાગના માપને શું કહેવામાં આવશે? 1 મિનિટ કહેવામાં આવશે. 1 મિનિટ કહેવામાં આવે છે. 1 અંશના કેટલા ભાગના 60મા ભાગને શું કહેવામાં આવશે? 1 મિનિટ કહેવામાં આવશે. એટલે આ 1 અંશ જે માપ મળ્યો આપણને તેના કેટલા ભાગ કરવાના? 60 સરખા આપણે ભાગ કરીએ તો એમાંનો એક ભાગ એટલે 1 ભાગ્યા 60મો જે ભાગ મળે એને આપણે શું કહીએ છીએ? 1 મિનિટ કહીએ છીએ. એનો જે સંકેત આવશે આપણો, અને અહીંયા જે 1 મિનિટ એટલે એને 1 ની ઉપર 1 આ રીતે ડેશ આપણે લખીશું, અને જે અંશનો કેટલામો ભાગ છે? 60મો ભાગ, એટલે 1 ભાગ્યા 60 અંશ માપ. 1 અંશનો કેટલામો માપ? 60મો આવશે. એટલે આ રીતે લખી શકાશે. અને 1 અંશ આપણે લખવું હોય તેની અંદર પણ 60 કળા એ રીતે આપણે લખી શકીએ. 1 અંશ બરાબર શું લખાશે આપણી જોડે? 60 મિનિટ. એટલે મિનિટ 1 અંશ બરાબર 60 મિનિટ. આ રીતે આપણે લખીશું. પછી એનાથી આગળ વધે મિનિટ પછી આપણે સેકન્ડની પણ વાત આવશે. હવે એનાથી પણ આગળ સૂક્ષ્મની દ્રષ્ટિએ જોઈએ આપણે, ધારો કે પ્રારંભિક કિરણ અને આપણું અંતિમ કિરણ બે આપણી જોડે છે, તો એમાં આ જે માપ છે એને આપણે 1 મિનિટ કહીએ. આ જે માપને શું કહીએ? 1 મિનિટ. તો 1 મિનિટના પાછા કેટલા ભાગ કરીશું? આપણે 60 ભાગ કરીશું. 1 મિનિટના પાછા કેટલા ભાગ કરીશું? 60. એટલે 1 મિનિટના 60મા ભાગને શું કહેવામાં આવશે? 1 સેકન્ડ કહેવામાં આવશે. 1 મિનિટના 60મા ભાગને આપણે શું કહીશું? 1 સેકન્ડ. એટલે એનો સંકેત આ રીતનો છે, એને આપણે શું કહીશું? 1 સેકન્ડ કહેવામાં આવે છે. એટલે એક જે સેકન્ડ આપણે પડે છે, 1 સેકન્ડ એટલે એક જે મિનિટ છે આપણી, એ મિનિટનો કયો ભાગ લેવાનો? 60મો ભાગ લેવાનો. 1 મિનિટનો કયો ભાગ આવશે? 60મો ભાગ, જેને આપણે શું કહીશું? 1 સેકન્ડ કહેવામાં આવશે. એટલે આ રીતે આપણે જે વ્યાખ્યાયિત કર્યા છે, તો સૌથી પહેલા આપણું અંશ માપ આવશે. 1 અંશનું માપ કોને કહેવાશે? પરિવાર થોડું રિવિઝન કરી લઈએ. 1 અંશ એટલે એક પૂર્ણ પરિભ્રમણના 1/360મા ભાગના માપને આપણે શું કહીશું? 1 અંશ કહેવામાં આવશે. પછી આવશે 1 મિનિટ. 1 મિનિટ એટલે 1 અંશના 60મા ભાગને શું કહેવામાં આવશે? 1 મિનિટ કહેવામાં આવશે. પછી સેકન્ડ. સેકન્ડમાં પણ એ જ રીતે સેકન્ડ એટલે 1 મિનિટના કેટલામા ભાગમાં? 60મા ભાગને પણ આપણે શું કહીશું? 1 સેકન્ડ કહીશું. જનરલી આપણે આ જ વસ્તુ ઉપયોગ કરતા હોઈએ છીએ કે 60 મિનિટ, જે મિનિટનો 60મો ભાગ હોય એને સેકન્ડ એ પ્રમાણે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ વ્યવહારની અંદર પણ. એટલે આ રીતે ખૂણાનું જે માપ છે એ આ પ્રમાણે આપણે અંશ માપની અંદર આ રીતે વ્યાખ્યાયિત કરીશું. ત્યાર પછી હવે ખૂણો જે છે એમાં આપણે જોઈએ તો બીજી એની રીત જે છે એને રેડિયન માપ કહેવામાં આવે છે. ખૂણા દર્શાવવાની બીજી જે માપ પદ્ધતિ છે કઈ છે? રેડિયન. અને રેડિયન માપ પદ્ધતિની અંદર આપણે વર્તુળનો ઉપયોગ કરવો પડશે. એટલે વર્તુળનું આપણે જરા થોડુંક પુનરાવર્તન કરી લઈએ તો 10મા ધોરણની અંદર આપણે વર્તુળના લગતા ઘણા પ્રકરણોનો અભ્યાસ કર્યો છે. એમાં વર્તુળની અંદર વ્યાખ્યામાં જોઈએ તો વર્તુળમાં એક કેન્દ્ર આપેલું હોય છે અને સાથે આપણને તેની શું આપી હોય છે? ત્રિજ્યા. એટલે R2 ની આકૃતિ છે, તો R2 સમતલની અંદર કોઈ એક નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને આપણે શું કહીએ છીએ? વર્તુળ કહીએ છીએ. હવે એની અંદર થોડુંક આપણે પર્ટિક્યુલર ડેફિનેશન એકમ વર્તુળ ઉપર આપણે જઈશું. એટલે એકમ વર્તુળની વ્યાખ્યા અહીંયા આપણે એ તરીકે લઈ શકાય. એકમ વર્તુળ એટલે જેનું જે કેન્દ્ર જે છે એ કેન્દ્ર આપણે શું લઈશું? ઉગમ બિંદુ હોય, બરાબર. અને એની ત્રિજ્યા કેટલી એકમ હોય? 1 એકમ. જે વર્તુળનું કેન્દ્ર ઉગમ બિંદુ અને ત્રિજ્યા 1 એકમ હોય એવા વર્તુળને શું કહેવામાં આવશે? એકમ વર્તુળ કહેવામાં આવશે. એટલે આ સિમ્પલ ડેફિનેશન છે એકમ વર્તુળની, જે ખાસ આપણે યાદ રાખવાની રહેશે. અને ત્યાર પછી હજી એક બીજો 10મા ધોરણનો બીજો એક પોઈન્ટ આપણે અહીંયા જરા ઉલ્લેખ કરવામાં આવશે. ધારો કે આપણી જોડે આ વર્તુળ છે, એમાં વર્તુળની ત્રિજ્યા, આ વર્તુળનું કેન્દ્ર છે, વર્તુળની ત્રિજ્યા આપણે R લઈએ અને આપણે બિંદુઓ નામ આપીએ OA. તો અહીંયા આપણે એક ચાપ લઈશું AB.
ચાપ શું લઈશું AB, કે જેની લંબાઈ AB ચાપની લંબાઈ આપણે શું લઈએ L. તો અહીંથી A થી ધારો કે આપણે ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશામાં અહીંયા સુધી પહોંચીએ, અહીંયા આપણને બિંદુ B મળે, એટલે જે AB ચાપ આપણને મળી એમાં AB ચાપ જે છે એની લંબાઈ શું લઈએ L. તો AB ચાપ દ્વારા વર્તુળના કેન્દ્ર આગળ OA અને OB આ બે કિરણો દ્વારા ધારો કે જે ખૂણો બન્યો એ ખૂણાને આપણે શું કહીએ થીટા કહીએ. એ ખૂણાને શું કહીએ આપણે થીટા. તો એ જે થીટા છે એ થીટાને દર્શાવવાની આપણી રીત હતી. થીટા આપણે શું લખતા હતા L/R, એવું 10મા ધોરણમાં પણ આપણે વ્યાખ્યાયિત કર્યું છે. એટલે ફરી એકવાર એને આપણે પુનરાવર્તન કરી લઈશું. થીટા L/R. અને બીજી રીતે પણ અલગ અલગ રીતે લખી શકાય. L θ/R એ પ્રમાણે આપણે બનાવી શકીશું. તો હવે આની અંદર આપણે જેમ અહીંયા આપણે એક અંશમાં વ્યાખ્યાયિત કર્યું હતું કે એક પરિભ્રમણના 1/360માં ભાગને આપણે એક અંશ કહીશું. એ રીતે રેડિયનમાં પણ આપણે એક રેડિયનની વ્યાખ્યા એ અહીંયા વ્યાખ્યાયિત કરેલ છે કે એક રેડિયન કોને કહેવાશે. એક રેડિયનની આપણે વ્યાખ્યા જોઈએ તો એની અંદર આપણે વ્યાખ્યા આ રીતે લઈશું કે એકમ વર્તુળમાં એકમ લંબાઈના ચાપ દ્વારા વર્તુળના કેન્દ્ર આગળ બનતા ખૂણાના માપને શું કહેવામાં આવશે? એક રેડિયન કહેવાય છે. બનતા ખૂણાના માપને એક રેડિયન કહેવાય છે. બરાબર? એટલે કઈ રીતે? ધારો કે આ એકમ વર્તુળ છે આપણું. એકમ વર્તુળ ઉગમબિંદુ કેન્દ્ર આવશે, એની ત્રિજ્યા 1 એકમ. એની અંદર આપણે એકમ લંબાઈની ચાપ લેવાની. આ જે ચાપ આવશે લેન્થ ઓફ આર્ક AB એ આપણને શું મળશે? 1 મળશે. બરાબર? આર્ક AB એ કેટલી મળશે? 1. અને એની ત્રિજ્યા છે તે પણ કેટલી છે આપણી જોડે? 1. એટલે હવે આ જે ખૂણો બનવાનો થીટા, એ થીટા આપણી વ્યાખ્યા મુજબ L/R, એટલે 1/1 બરાબર શું મળશે? 1. એ જે માપ 1 આપણને મળ્યું એને શું કહેવામાં આવશે? એક રેડિયન કહેવામાં આવશે. બરાબર? એટલે 1 જે છે એને રેડિયન કહેવામાં આવશે અને આ જે છે એને આપણે શું કહીશું? એક અંશ કહીશું. એટલે અંશ અને રેડિયન એ બંને વચ્ચેનો ડિફરન્સ ખાસ આપ અહીંયા ધ્યાનમાં રાખશો વિદ્યાર્થી મિત્રો. એટલે અહીંયા વર્તુળનો થોડોક બીજો પણ આપણે જરા અભ્યાસ કરીએ તો વર્તુળના પરિઘ વિશેની આપણે વાત કરીએ. આપણે અગાઉ વર્તુળનો પરિઘ એ શબ્દ પણ એની વ્યાખ્યા પણ આપણે કરેલી છે કે વર્તુળનો પરિઘ એટલે r ત્રિજ્યાવાળું વર્તુળ હોય એના પરિઘને આપણે શું લઈએ છીએ? 2πr કહીએ છીએ. 2πr એટલે એ બિંદુથી શરૂ કરીને પાછા એ બિંદુ સુધી આપણે પહોંચીએ એટલે એનો આખો પરિઘ થશે. એ પરિઘને આપણે શું કહેતા હતા? 2πr. એટલે r ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ બરાબર 2πr. પણ એમાં r બરાબર આપણે શું લઈએ? 1 લઈએ. તો r બરાબર 1 લેતા એ જે પરિઘ જે મળે છે આપણને 2π એટલે કેટલા મળશે? 1. એટલે ઇક્વલ ટુ શું લઈએ છીએ આપણે? 2π તરીકે અહીંયા લઈએ છીએ. એટલે આખું જે પરિભ્રમણ પૂરું થશે એ પરિભ્રમણને આપણે અહીંયા રેડિયનની ભાષામાં શું લઈશું? 2π લઈશું. અને અહીંયા જે આપણે લઈએ છીએ કેટલા લઈએ? 360. અહીંયા પરિભ્રમણ કેટલું લઈએ? 360. એટલે જનરલી એ બંને વચ્ચે જ્યારે સંબંધ પ્રસ્થાપિત કરવાનો વાર આવશે ત્યારે 2π બરાબર 360 માટે આપણે એવું લખી શકીએ છીએ કે π કેટલા? 180 અંશ. આ રીતે આપણે આગળ લખતા હોઈએ છીએ. એટલે આ રીતે ખાસ આજે જે આપણે અભ્યાસ કર્યો એ પ્રમાણે થોડી પૂર્વ ભૂમિકા ત્રિકોણમિતિની આપણે બાંધી. લઘુકોણ જે છે ખૂણાઓ કાટકોણના એને ત્રિકોણમિતિય જે ગુણોત્તરો છે આપણે વ્યાખ્યાયિત કર્યા. ત્યાર પછી 11 સાયન્સની અંદર આપણે જે વ્યાપક સ્વરૂપની અંદર ત્રિકોણમિતિનો અભ્યાસ કરવાનો છે એમાં ખૂણો આપણે ખાસ વ્યાખ્યાયિત કર્યો. ખૂણો એટલે પ્રારંભિક બાજુ, અંત્ય બાજુ જે પરિભ્રમણ થતું હોય ત્યારે જે સ્થિતિ ઉત્પન્ન થાય એટલે શું કહેવાય? બે એનો ખૂણો કહેવાશે કિરણો વચ્ચેનું. ખૂણાનું માપ, અંશ માપ અને રેડિયન માપ બે પ્રકારના માપ આપણી પાસે આવશે. અંશ માપની અંદર જો વાત કરીએ તો પ્રારંભિક ભુજ જે છે એ આખું 360 અંશનું એક પૂર્ણ પરિભ્રમણ કરે એટલે 360 અંશ જે થાય એ 360 અંશમાં 1/1 પૂર્ણ પરિભ્રમણના 1/360માં ભાગને આપણે શું કહીએ છીએ? એક અંશ કહીએ છીએ. બરાબર? અને એક અંશને પાછું એનું પાછું ડિવિઝન, એનું પાછું આગળ ભાગ કરીએ તો એક અંશના 60 સરખા આપણે ભાગ કરીએ. એક અંશના 60 સરખા ભાગ કરીએ તો 60માં ભાગને આપણે શું કહેવામાં આવશે? 1 મિનિટ કહેવામાં આવશે. જેનો સંકેત આ રીતે 1 મિનિટ એટલે 1 ની ઉપર એક ડેશ આપણે કરીશું. અને એનાથી આગળ વધીએ તો સેકન્ડ. સેકન્ડ એટલે એક જે મિનિટ આપણને મળી તેના પર પાછા 60 ભાગ કરો એટલે 1 મિનિટના 60માં ભાગને આપણે શું કહીશું? 1 સેકન્ડ કહેવામાં આવશે.
એટલે આ અંશ માપ આવશે. એ જ રીતે રેડિયન માપ આવશે. રેડિયન માપમાં પેલા એકમ વર્તુળ જેનું કેન્દ્ર ઉગમ બિંદુ હોય, ત્રિજ્યા 1 હોય, એને એકમ વર્તુળ કહેવામાં આવશે. આ આપણે 10માનું જે સિદ્ધાંત છે કે L લંબાઈવાળો જે ચાપ છે AB એને કેન્દ્ર દ્વારા ધારો કે થીટા માપનો ખૂણો બનાવે તો થીટા ઇઝ ઇક્વલ ટુ આપણે શું લઈએ છીએ L/R. એટલે એ રીતે એક રેડિયનની જો આપણે વ્યાખ્યા જોતી હોય તો આ રીતે મળે કે એકમ વર્તુળમાં એકમ લંબાઈના ચાપ દ્વારા કેન્દ્ર આગળ વધતા ખૂણાના માપને એકમ વર્તુળમાં આ AB જે છે એકમ લંબાઈની ચાપ દ્વારા કેન્દ્ર આગળ વધતો જે ખૂણો છે થીટા, જેને આપણે 1 રેડિયન કહેવામાં આવશે. એટલે આ રીતે પછી એનો પરિઘ આપણે વર્તુળનો 2π r લઈએ છીએ. r બરાબર 1 લેતા 2π પરિઘ આવશે. અહીંયા આપણે પરિઘના સંદર્ભમાં ઉલ્લેખ કર્યો છે, અહીંયા પરિભ્રમણના સંદર્ભમાં ઉલ્લેખ કર્યો છે. એટલે બંનેનો જે આપણે રિલેશન જોયો તો 2π બરાબર 360 એટલે π બરાબર 180 એવું આપણને અહીંયા પ્રાપ્ત થતા હોય છે. જનરલી જ્યારે આપણે એક્ઝામ્પલને બધું ગણીશું ત્યારે જે અંશ માપ હોય છે એ અંશ માપને ડિનોટ કરવા માટે એના ઉપર આ રીતે સિમ્બોલ કરવામાં આવેલો છે સર્કલનો. પણ એ જો રેડિયન માપ હોય તો 1 ની ઉપર r લખેલું હોય. અમુક વખતે r લખેલું ના હોય ત્યારે એને રેડિયન માપ તરીકે જ આપણે સમજવાનું. ધારો કે 20 અંશ છે અને માત્ર 20 લખ્યું હોય તો 20 અંશ માપ કહેવાશે અને આ 20 જે છે ને આપણે શું લઈશું? રેડિયન માપ લઈશું. તો આ રીતે અંશ માપ અને રેડિયન માપ વિશેનો આપણે અત્યારે અભ્યાસ કર્યો. હવે આગળના વિડિયો લેક્ચરની અંદર અંશ માપનું રૂપાંતર રેડિયન માપમાં કઈ રીતે કરવું, રેડિયન માપનું રૂપાંતર અંશ માપમાં કઈ રીતે કરવું એ વિશેના થોડાક એક્ઝામ્પલ છે એ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરની અંદર લઈશું. થેન્ક યુ.